નમસ્તે બાળકો, કેટલાઇઝર મોડર્ન સ્કૂલ ધોરણ 2 વિષય છે અંગ્રેજી. અંગ્રેજીના પુસ્તકમાં આપણે આગળના વિડિયોમાં આપણે a and n આપણે જોઈ ગયા. તો આજે તમારે 4 લાઈનની નોટબુક કાઢવાની છે. તો 4 લાઈનની નોટબુક પહેલા આપણે તો a અને n પુસ્તક આપણે ચલાવ્યું તો એ મેં સમજાવ્યું તો આ બે શું છે? આ બે આર્ટિકલ છે. શું છે? a અને n બે શું છે? આર્ટિકલ. તો તમારે આ a e i o અને u આ બે શું છે? આ પાછે સ્વર. શું છે? સ્વર. તો a e i o u એ શું છે? આપણે સ્વર. તો સ્વર પહેલો અક્ષર સ્પેલિંગ નો પહેલો મૂળાક્ષર a e i o કે u હોય તો આપણે કયો આર્ટિકલ લગાવીશું? a n. બાકી બધા a થી z સુધીમાં આ પાંચ સિવાયના બધા મૂળાક્ષરો વ્યંજન છે. તો એ બધા એમાં આપણે શું લગાવીશું? a e i o કે u થી શરૂ થતા મૂળાક્ષરની આગળ જ આપણે a n લગાવવાનો છે. આપણે પુસ્તકમાં જ્યારે લખ્યું ત્યારે તમને મેં સમજાવ્યું હતું ને? તો એ પાંચ સ્વરની આગળ જ a n આર્ટિકલ આવશે. બાકી બધામાં એ આર્ટિકલ મૂકવાનો છે. તો તમારે સૌથી પહેલા 4 લાઈનની નોટબુક કાઢવાની છે. એમાં બે પેજ ઉપર સૌથી પહેલા તમારે 4 લાઈનની નોટબુક કાઢવાની છે. એમાં બે પેજ ઉપર વચ્ચે એક જ લીટી પાડવાની છે. એટલે કે બે ખાના. મારું આ પેજ ઉપર એક અને બીજા પેજ ઉપર એક. એ રીતના તમારે વચ્ચે એક જ લીટી પાડવાની છે. તો નોટબુકમાં આપણે હવે લખીશું. આપણે જે પુસ્તકમાં પેજ નંબર 31 હતું ને એ હવે આપણે નોટબુકમાં લખીશું. તો 4 લાઈનની નોટબુકમાં તમારે લખવાનું છે. હું જે રીતના 4 લાઈનમાં લખું છું એ રીતના જ તમારે નોટબુકમાં લખવાનું છે. તો પહેલો સ્પેલિંગ છે t a b l e. t a b l e. તો આગળ આપણે આર્ટિકલ મૂકવાનો છે. તો આપણે કયો આર્ટિકલ મૂકીશું? બાકી ગમે જો અહીંયા કાઉન્સમાં આપણે તમને સમજવા માટે ખાલી મૂળાક્ષર લખીએ છીએ. સ્વર જે છે ને a e i o u એ હોય તો જ તમારે કયો આર્ટિકલ મૂકવાનો? a n. બાકી બધાની આગળ a. તો t a b l e. તો પહેલો મૂળાક્ષર કયો છે? તો કે t. તો આપણે કયો આર્ટિકલ મૂકીશું? a. કયો મૂકીશું? a. પછી બીજા પેજ ઉપર સામેના ખાના ઉપર લખીશું આપણે a ડબલ p l e એપલ. તો એમાં તમારે લીટી કરવાની છે. આ રીતના તમારે પણ લીટી કરવાની છે. તો પહેલો મૂળાક્ષર કયો છે? તો કે a. તો આ શું છે? a છે. શું છે? તો કે સ્વર. તો આપણે a e i o u હોય તો કયો આર્ટિકલ લખવાનો છે? a n. તો અહીંયા આપણે કયો લખીશું? a n. પછી છે
કયો આર્ટિકલ લગાવીશું એન. પછી છે cat cat. તો આપણે આ છે ઈ વ્યંજન, તો કયો આર્ટિકલ લગાવીશું? આગળ કારમાં લગાવ્યો હોય એ મમા પણ એ. પછી છે axe. તો કયો મૂળાક્ષર આવ્યો? શું આવ્યું આપણે? સ્વર. તો a e i o u. તો શું છે? એ છે એટલે આપણે કયો આર્ટિકલ લગાવવાનો રહેશે? an. પછી છે b r u s h બ્રશ. તો કયો મૂળાક્ષર છે? b. તો b શું છે? વ્યંજન. તો આપણે શું લગાવીશું? a. પછી છે ARROW. તો એ છે ઈ શું છે? સ્વર. શું છે? સ્વર. આપણે અહીંયા લખી નાખીએ શું છે આ બધા? સ્વર. તો એ છે તો આપણે શું લખીશું? an. પછી છે engine. તો એમાં આગળ શું આવ્યું? સ્વર. તો આપણે કયો આર્ટિકલ આવશે? an. પછી એની નીચે છે p P E A C O C K. peacock. તો એમાં તમારે કયો આર્ટિકલ આવશે? p છે તો a. કયો આર્ટિકલ આવશે? a. પછી છે eagle. eagle. તો ઈ છે ઈ શું છે? સ્વર. તો કયો આર્ટિકલ આવશે? an. પછી છે તો u છે તો સ્વર.
વ્યંજન. તો શું આવશે? એ. પછી એની નીચે છે ઓ, એન આઈ ઓ એન. તો શું છે? ઓ. તો શું આવશે? ઓ છે તો ઓ સ્વર છે, તો શું આવશે? એ એન. પછી છે એચ એ ટી, હેટ. હેટ, એચ એ ટી, હેટ. તો એની આગળ શું આવશે? એ. પછી એની પછી એ ઈ આર ઓ પી એલ એ એન ઈ, એરોપ્લેન. તો એ છે એ શું છે? સ્વર. તો આપણે આની આગળ શું લખીશું? એ એન. પછી છે શીપ, એસ એચ આઈ પી, શીપ. એસ એચ આઈ પી, શીપ. તો આપણે શું લખીશું? એ. એની નીચે ઈ એલ ઈ પી એચ એ એન ટી, એલિફન્ટ. ઈ એલ ઈ પી એચ એ એન ટી, એલિફન્ટ. તો ઈ છે ઈ શું છે? સ્વર. તો આપણે શું લખીશું? એ એન. પછી એની બાજુમાં છે ઓ આર એ એન જી ઈ, ઓરેન્જ. તો ઓ છે ઈ શું છે? સ્વર. તો સ્વરની આગળ આપણે શું લખીશું? એ એન. પછી છે પી યુ આર એસ ઈ, પર્સ. પી યુ આર એસ ઈ, પર્સ. તો પી છે એ શું છે? વ્યંજન. તો આપણે શું લખીશું? એ. પછી છે ઈ ડબલ જી, એગ. તો ઈ છે ઈ શું છે? ઈ છે ઈ શું છે? સ્વર. તો આપણે શું લખીશું? એન. પછી એની નીચે છે જે ડબલ ઈ પી, જે ડબલ ઈ પી, જીપ. તો આપણે શું લખીશું એની આગળ? આ જે વ્યંજન છે તો એ. પછી છે એ એન ટી, એન અથવા આર્ટ, બે બોલી શકાય. તો એમાં એ શું છે? સ્વર. તો આપણે શું લખીશું? એ એન. પછી છે કે આઈ ટી ઈ, કાઇટ. કાઇટ. તો આપણે શું લખીશું? કાઇટ ઈ શું છે? વ્યંજન. તો આપણે શું લખીશું? એ. અને બુક, બી ડબલ ઓ કે, બુક. તો બી છે એ પણ વ્યંજન. તો આપણે શું લખીશું? એ. તમારે પરીક્ષામાં આ પેજ ઉપરથી સ્પેલિંગ પૂછી હગાય અથવા બીજા ગમે તે પૂછી હગાય, પણ તમારે ઈ યાદ રાખવાનું કે સ્વર જે હોય એમાં જ એન આર્ટિકલ મૂકવાનું. બાકી બીજા ગમે તે સ્પેલિંગ હોય તો એમાં એ આર્ટિકલ જ મૂકવાનું. એ ઈ આઈ ઓ યુ પહેલો મૂળાક્ષર કયો હોવો જોઈએ ઈ તમારે યાદ રાખવાનું. સ્પેલિંગ નો પહેલો મૂળાક્ષર એ ઈ આઈ ઓ યુ હોય
કે એ છે પહેલો મૂળાક્ષર એ ઈ આઈ ઓ યુ થી શરૂ થતો હોવો જોઈએ તો જ તમારે એ એન આર્ટિકલ મૂકવાનું બાકી બધાયમાં એ આર્ટિકલ જ મૂકવાનું છે નોટમાં તમારે સુંદર અક્ષરે સરસથી લખવાનું છે વચ્ચે લીટી પાડી અને આજના HW માં વિડિયો જોઈને અંગ્રેજીની નોટબુકમાં